ગુડ ઇવનિંગ એસ્પિરન્ટ્સ, આજે આપણે ડેઈલી આન્સર રાઇટિંગના ત્રીજા દિવસના આપેલા સવાલનું સોલ્યુશન આજે જોશું. સવાલ અમારી ટેલિગ્રામ ચેનલ @GPSC guidance 91 પર સવારે રોજ મૂકવામાં આવે છે. આજે આપણો ત્રીજો દિવસ છે, વધારે ને વધારે લોકો આન્સર લખે એ અમારી આશા છે. પહેલો સવાલ હતો ગુજરાતી વિષયનો પત્ર લેખન ઉપર, કે તમે આરોગ્ય વિભાગના અધિકારી છો અને રસીકરણની પ્રગતિ અને 100% રસીકરણ મેળવવા માટેની તમારી યોજના દર્શાવવાની હતી. તો પત્રમાં તમારે લખવાનું હોય પહેલાં વિષય, પછી સંદર્ભ, સંદર્ભમાં ઈ પત્રને ટાંકવાનો હોય જે પત્રથી તમારો અભિપ્રાય માંગવામાં આવ્યો હોય, ત્યાર પછી સ્ટાર્ટ તમે એવી રીતે કરી શકો કે ઉપરોક્ત વિષય અને સંદર્ભ પરત્વે જણાવવાનું કે, પછી તમે કંઈક કોટેશન કે એવું કંઈક ઉલ્લેખ કરી શકો કે રસી જ એકમાત્ર ઉપાય. પછી તમે તમારા પત્રમાં પ્રથમ ડોઝ અને બીજા ડોઝના આંકડા આપી શકો કે આ તમારો પ્રગતિ અહેવાલ છે. બિડાણમાં તમે એવું એડ કરી શકો કે રસીકરણની સૂચિત સાઇટોની યાદી, જનજાગૃતિ કાર્યક્રમ તમે સજેશનમાં આપી શકો, ગ્રામ્ય ક્ષેત્રે તલાટી લેવલે સંકલન, સંકલન બેઠક તમે આયોજી હોય કોઈ તમારા તાલુકામાં તો તમે સંકલન બેઠકની મિનિટ્સ જોડી શકો. એ પણ બિડાણમાં જોડી શકો કે સંકલન બેઠક આ અમે જે આયોજીતી એની આ મિનિટ્સ છે. તો આ પ્રકારનો તમે તમારો પત્ર લખી શકો કે જેમાં આ બધી વસ્તુઓ આવરી લેવાની હોય. નેક્સ્ટ છે અખબારી યાદી, કે તમે DRDOના પબ્લિક રિલેશન ઓફિસર તરીકે તમારે એક અખબારી યાદી બનાવવાની છે આત્મનિર્ભર ભારત હેઠળ. તો પહેલાં આની અખબારી યાદીનું ફોર્મેટ આપણે ટૂંક સમયમાં આપણા ગ્રુપમાં મૂકી દેશું, પણ બેસિકલી અખબારી યાદી અને નિવેદન બેમાં થોડોક ડિફરન્સ હોય છે. અખબારી યાદીમાં સ્ટાર્ટિંગમાં સીધું જ તમે ટાઇટલથી સ્ટાર્ટ કરી શકો કે આ વિષયની અખબારી યાદી છે, અને છેલ્લે તમારે જે અખબારી યાદી આપતા હોય આ કેસમાં PRO છે તો સૌથી નીચે રાઇટ હેન્ડ સાઇડ પર PROની સહી લેવાની હોય છે અને એની નીચે વિભાગ લખવાનો હોય છે. તો DRDO છે તો સંરક્ષણ વિભાગમાં આવે, મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ. એટલે DRDO છે તો PRO એટલે કે જાહેર સંબંધ અધિકારી અને એની નીચે સંરક્ષણ વિભાગ અને એની સહી, અને પછી અખબારી યાદીની નકલ રવાના કરવાની હોય નિયામક, માહિતી નિયામકશ્રીની કચેરીમાં. જ્યારે તમે નિવેદન લખતા હોય ત્યારે નિવેદનમાં નીચે બે વસ્તુ ઉમેરાય, એક તો જાહેર ક્રમાંક પડે અને બીજું એની નીચે વિભાગનું નામ લખવાનું હોય અને ગુજરાત સરકાર. આવું એનું લેફ્ટ હેન્ડ સાઇડ પર નીચે જાહેર ક્રમાંકવાળું આવે. થોડોક જ ડિફરન્સ હોય નિવેદન અને અખબારી યાદી વચ્ચે. અખબારી યાદી એક પ્રકારની પ્રચાર પ્રસાર માટે હોય છે કે કોઈ પણ સરકારે કરેલા કામ બાબતે. નિવેદન થોડું વધારે ફોર્મલ હોય છે કે સરકારે કોઈ પોલિસી ચેન્જ કર્યો હોય કે એવું કંઈ સ્ટેટમેન્ટ જે સરકાર કન્વે કરવા માંગતી હોય એ બધું નિવેદનમાં આવતું હોય છે. તો આ પર્ટિક્યુલર ક્વેશ્ચનમાં તમે શું ઇન્ક્લુડ કરી શકો? તો તમે ફંડ કેટલું છે, ક્યાંથી ફંડ આવે છે એ લખી શકો. પછી તમે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટમાં ખર્ચો કરશો કે સંશોધન અને વિકાસ સંબંધિત ખર્ચાની વધારવાનો થશે. પછી તમે DRDOના થોડાક પોઈન્ટ્સ મૂકી શકો કે નવા હેલિકોપ્ટર આત્મનિર્ભરમાં પેકેજ અંતર્ગત બનાવવામાં આવશે, પછી એન્ટી ડ્રોન સિસ્ટમ બનાવવામાં આવશે, પિનાક મિસાઇલની વિસ્તૃત શ્રેણી બનાવવામાં આવશે. પછી 4-5 આવી માહિતી લખ્યા પછી તમે કન્ક્લુઝનમાં એવું લખવાનું કે વધુ માહિતી અમારી વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે. અને ફાઇનલી આ મેસેજ કોના માટે છે? તો કે જે ખાનગી કંપની અમારી સાથે PPP જોડાણ કરવા માટે તત્પર હોય તેમણે નિયામકશ્રીની કચેરીનો સંપર્ક કરવો. અને પછી તમે કોઈ ટોલ ફ્રી નંબર પણ આપી શકો. અને પછી છેલ્લે માહિતી નિયામકશ્રી કચેરીને બહોળી પ્રસિદ્ધિ માટે નકલ રવાના. આ અખબારી યાદીનું ફોર્મેટ હોય છે. આનું આપણે ડિટેલ્ડ એક પેજનું ફોર્મેટ પણ આપણા ચેનલ થ્રુ આપણે ગ્રુપમાં મૂકી દેશું. બટ બેસિકલી તમારા આન્સરમાં આટલા પોઈન્ટ્સ કવર થવા જોઈએ. નેક્સ્ટ સવાલ હતો GS2નો, પોલિટીને રિલેટેડ હતો, પોલિટી એન્ડ એડમિનિસ્ટ્રેશન લગતું, કે ડુ વી નીડ પોલીસ રિફોર્મ, શું આપણે પોલીસ રિફોર્મની જરૂર છે, એક્સપ્લેન વિથ રિસ્પેક્ટ ટુ SARC રેકમેન્ડેશન્સ. તો જવાબ તમારો કાં તો હા હોય કાં તો ના હોય, બંને એક્સેપ્ટેબલ છે. પણ SARC-એ હા પાડીથી રેકમેન્ડ કરવાની, એટલે તમારે હા ઉપર વધારે ફોકસ કરવાનો હોય. તો આપણે આન્સરમાં શું લખી શકીએ? પહેલાં તમે ક્રોનોલોજી આપી શકો કે માલીમાત કમિટી છે કે સોરાબજી કમિટી છે કે જુલિયો રિબેરો કમિટી છે કે SARC છે, આ બધાએ આવા પોલીસ રિફોર્મ કરવાના રેકમેન્ડેશન આપ્યા હતા. ત્યાર પછી સુપ્રીમ કોર્ટે પ્રકાશસિંહમાં ગાઈડલાઇન્સ પણ આપી છે. જેને એક્ઝેક્ટ ખ્યાલ ના હોય એમને પર્સ્પેક્ટિવ આપી દઉં કે માલીમાત કમિટી પહેલાં બની હતી, તો માલીમાત કમિટીએ કીધું કે પોલીસ રિફોર્મ બનાવો. તો પોલીસ રિફોર્મ ત્યારે ઇમ્પ્લિમેન્ટ ના થયા,
10-15 વર્ષ પછી સુપ્રીમ કોર્ટે ટકોર કરી તો એક નવી કમિટી બની હતી, સોરાબજી કમિટી. સોરાબજી કમિટીએ કીધું કે માલીમાત કમિટીએ કીધું એ તો બરાબર હતું, પણ થોડું વધારે આય કરવું જોઈએ. એને 5-7 વર્ષ થયા કોઈ એક્શન ના લેવાના, એટલે સુપ્રીમ કોર્ટે ફરીથી ટકોર કરી. ત્યારે રિબેરો કમિટી બની, કે સરકારે એવું કીધું કે માલીમાત કમિટી ને સોરાબજી કમિટીના જે સજેશન્સ છે એને હવે ઘણો સમય થઈ ગયો છે, એટલે હવે અમારે નવી કમિટી બનાવવી પડશે. તો આમ સરકારે કમિટી ઉપર કમિટી બનાવી, પણ હજી સુધી કોઈ રિફોર્મ્સ લાવ્યા નથી. એટલે વચ્ચે સાર્ક પણ આવી ગયું, અને સુપ્રીમ કોર્ટે એક પ્રકાશસિંહ કેસમાં ગાઈડલાઇન્સ પણ આપી છે કે હવે તમારે તો નથી કરવું, અમે કહી છીએ કે અમે બ્રોડ ગાઈડલાઇન આપશું ને અમે મોનિટરિંગ કરશું, પણ થોડાક પોલીસ રિફોર્મ તો લાવો. આવી રીતે આ પોલીસ રિફોર્મનું થોડુંક બેકગ્રાઉન્ડ તમને આપી દઉં કે જે તમને આગળ બીજે ક્યાંય આન્સર રાઇટિંગમાં કે જનરલ અવેરનેસમાં પણ હેલ્પફુલ થશે. તો જે આ સાર્કના રેકમેન્ડેશન કહે છે, તો સાર્કે શું રેકમેન્ડેશન આપ્યા હતા? તો સાર્કે સૌથી પહેલાં કીધું કે ઇન્વેસ્ટિગેશન ફંક્શનને બીજાથી સેપરેટ કરો, કે પોલીસની તપાસનું ફંક્શન અલગ હોવું જોઈએ ને બીજા કામ અલગ હોવા જોઈએ. પછી જે મેઇન પોલીસ ફંક્શન્સ છે, ઇન્વેસ્ટિગેશન છે, પોલીસિંગ છે, ડ્યુટી છે, પેટ્રોલિંગ છે, આ બધા પોલીસવાળાને કરવા દો, બાકીના બધા જ ફંક્શન આઉટસોર્સ કરી દો. કે જે નોન કોર ફંક્શન હોય એ આઉટસોર્સિંગવાળા પાસેથી કરાવો, જેથી પોલીસ કર્મીઓ થોડાક રાહત લઈ શકે. પછી ડિસ્ટ્રિક્ટ પોલીસ કમ્પ્લેન ઓથોરિટી અને સ્ટેટ પોલીસ કમ્પ્લેન ઓથોરિટી બનાવો, કે જો કોઈ ફેક એન્કાઉન્ટર્સ થાય કે પોલીસ સરખું જવાબ ના દેતી હોય તો એની કમ્પ્લેન જિલ્લા સ્તરે અને રાજ્ય સ્તરે થઈ શકવી જોઈએ, એવી એક ઓથોરિટી બનાવો. પછી પોલીસ પર્સનલના વર્કિંગ અવર્સ ઘટાડો. ઘણા પોલીસ કર્મીઓને 12 કલાક, 14 કલાક, 16 કલાક કામ કરવું પડતું હોય છે, તો એ લોકોના વર્કિંગ અવર્સ થોડા રેશનલ બનાવો. પછી જે સિટીમાં 30-40 લાખની વસ્તી હોય એ દરેક સિટીમાં ફોરેન્સિક લેબોરેટરી બનાવો. પછી એક બીજો પોઈન્ટ નડતો હતો પોલીસને, કે પોલીસ જે કન્ફેશન લે ગુનેગાર પાસેથી એ કોર્ટમાં એડમિસિબલ નહોતું. તો સાર્કે એવું કીધું કે એ કન્ફેશન્સને એડમિસિબલ બનાવો, પણ આવા કન્ફેશન્સનું વિડીયો રેકોર્ડિંગ થવું જોઈએ, જેથી ખબર પડે કે પોલીસે ટોર્ચર કરીને ખોટી રીતે નથી લીધું, એમ કે એ હકીકતમાં ખોટું કરતો હતો અને કન્ફેશનમાં પકડાણો છે. આ સિવાય ડાયલ્યુશન ઓફ ગવર્નમેન્ટ કંટ્રોલ ઓવર સીબીઆઈ, કે સીબીઆઈ ઉપરથી ગવર્નમેન્ટનો કંટ્રોલ ઘટાડો, આ પાંજરાનો વાઘ નથી, આને થોડો છૂટો મૂકો. આ રીતના સાર્કના મેજર રિકમેન્ડેશન હતા. તો હવે આમાંથી કોઈ ખાસ ફૂલફિલ થયા નથી, એટલે તમારું કન્ક્લુઝન એવું હોવું જોઈએ કે સાર્કના મેજર રિકમેન્ડેશન ફૂલફિલ નથી થયા, માટે પોલીસ રિફોર્મની આપણે સખત જરૂર અત્યારે જણાય છે. તો આ પ્રકારનો તમારો આન્સર હોય, ગુજરાતીમાં કહી શકીએ તો તપાસ કાર્યોને અલગ પાડવા, પછી નોન કોર કાર્યોને આઉટસોર્સ કરવાના, જિલ્લા પોલીસ ફરિયાદ સત્તા અને રાજ્ય પોલીસ ફરિયાદ સત્તા જેવી એક બોડી બનાવવાની, તમામ પોલીસ કર્મચારીઓને રેશનલ વર્કિંગ અવર્સ આપવાના, 30-40 લાખ વસ્તી ધરાવતા જિલ્લામાં એક ફોરેન્સિક લેબોરેટરી બનાવી, પોલીસ સમક્ષ કરેલી કબૂલાતને સ્વીકાર્ય રાખવાની, પરંતુ એવી કબૂલાતમાં વિડીયો રેકોર્ડિંગ જ્યારે પણ માંગે ત્યારે પુરવાર કરવાનું હોય, આ સિવાય સીબીઆઈ પર સરકારનું નિયંત્રણ ઓછું કરવાનું, અને આ બધી કમિટીઓના અને સુપ્રીમ કોર્ટની પ્રકાશસિંહ કેસનો ઉલ્લેખ કરવાનો. આ બધા ઉલ્લેખથી તમારો અડધો એક માર્ક વધી જતો હોય છે. તો આ હતા આજના આન્સર્સ જે આપણે ડિસ્કસ કર્યા. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો, અને અન્ય એસ્પિરન્ટ સાથે શેર કરજો, અને આગામી આન્સર રાઇટિંગના ક્વેશ્ચનનો આન્સર પણ આપજો. થેન્ક યુ એન્ડ ગુડ નાઇટ.